મિત્રો કેમ છો મજામાં ને? તો આજે આપણે વાત કરવાના છીએ જીરાફ વિશે। તો જીરાફ એ પ્રાણીઓમાં સૌથી ઊંચું પ્રાણી છે અને જીરાફ એ લગભગ 24 કલાકમાં તે 30 મિનિટ જ પોતાની ઊંઘ લે છે। જીરાફ ઊંચું હોવાની સાથે સ્ટ્રોંગ પણ એટલું બધું છે। જીરાફ એ સિંહને પણ પોતાનો શિકાર થવા નથી દેતો। તો મિત્રો વિડીયો સારો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।